ઇઝી ટુ લર્ન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલની પ્રથમ વિડિયો લેક્ચર સિરીઝ ભારતનું બંધારણ અને તેની રાજવ્યવસ્થા ઉપર છે. આ વિડિયો લેક્ચર સિરીઝ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને એવા લોકો કે જે ભારતના બંધારણ વિશે વધારે ડિટેલમાં સમજવા માટે ઈચ્છા ધરાવે છે એવા લોકો માટે પણ ઉપયોગી સાબિત થશે. હવે આજનો આપણો જે પ્રથમ લેક્ચર છે એના મુખ્ય ટોપિક ઉપર નજર કરીએ. પ્રથમ ટોપિક છે એ છે બંધારણની પ્રાથમિક સમજ, કે જેમાં આપણે બંધારણ શું છે અને બંધારણનું મહત્વ શું છે એના વિશે ચર્ચા કરીશું. બીજો ટોપિક છે એ છે વિવિધ શાસન વ્યવસ્થાઓ, કે જેમાં આપણે સંસદીય પ્રકારની અને પ્રમુખશાહી પ્રકારની શાસન વ્યવસ્થા વિશે ચર્ચા કરીશું. ત્રીજો જે ટોપિક છે એ છે બંધારણ અને રાજવ્યવસ્થા વચ્ચેનો તફાવત, અને છેલ્લે આપણે આ ટોપિક ઉપરના MCQ જોશું. હવે બંધારણ એટલે શું? તો બંધારણ એટલે કાયદાઓ અને નિયમોનો એક સંગ્રહિત દસ્તાવેજ. હવે બંધારણ છે એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક છે લેખિત બંધારણ અને બીજું છે અલેખિત બંધારણ. લેખિત બંધારણ કોને કહેવાય? તો જ્યારે કોઈ રાષ્ટ્રને ચલાવવા માટે જરૂરી એવા કાયદાઓ અને નિયમો છે એ એક જ દસ્તાવેજની અંદર સંગ્રહિત કરવામાં આવેલા હોય તો એ પ્રકારના બંધારણને લેખિત બંધારણ કહે છે. જેમ કે આપણા ભારતનું બંધારણ છે એ લેખિત બંધારણ છે, કેમ કે ભારતના બંધારણ છે એની અંદર તમામ કાયદાઓ અને નિયમો છે એ એક જ દસ્તાવેજના સ્વરૂપમાં આપણે જોઈ શકીએ છીએ. એટલે કે ભારતનું બંધારણ છે એ એક દસ્તાવેજના સ્વરૂપમાં છે. હવે અલેખિત બંધારણ એટલે શું? તો અલેખિત બંધારણ એટલે એવો મતલબ નથી કે જ્યાં કાયદાઓ અને નિયમો લિખિત સ્વરૂપમાં નહીં હોય અને મૌખિક હશે, એવો મતલબ નથી. પરંતુ અલેખિત બંધારણ એટલે કે જ્યાં કાયદાઓ અને નિયમો છે એ કોઈ એક જ દસ્તાવેજની અંદર સંગ્રહિત કરવામાં આવેલા નહીં હોય, પરંતુ અલગ અલગ દસ્તાવેજના સ્વરૂપમાં, ઉપરાંત રૂઢિઓ અને પરંપરાઓ છે એને પણ બંધારણ જ ગણવામાં આવેલું હોય છે. તો આ પ્રકારના જે બંધારણ છે એને અલેખિત બંધારણ કહે છે. જેમ કે બ્રિટનનું બંધારણ છે તો એ એક અલેખિત બંધારણનું ઉદાહરણ છે. હવે ભારતનું બંધારણ છે એ ભારતીય ભૂભાગ પરનો સૌથી મોટો કાયદો છે, મૂળભૂત કાયદો છે. હવે આ મોટો કાયદો છે, મૂળભૂત કાયદો છે, એના વિશે વધારે આપણે ડિટેલમાં સમજીએ તો ભારતમાં કાયદા બનાવવાની સત્તા છે એ બંધારણ દ્વારા સંસદને, રાજ્યોના વિધાનમંડળને અને રાષ્ટ્રપતિને વટહુકમ દ્વારા પ્રાપ્ત છે. એટલે કે સંસદ છે એ સમગ્ર દેશ માટે કાયદો બનાવી શકશે, રાજ્યના વિધાનમંડળ છે એ જે તે પોતાના રાજ્ય માટે કાયદા બનાવી શકશે, અને રાષ્ટ્રપતિ છે એ કોઈ વિશિષ્ટ પરિસ્થિતિની અંદર વટહુકમ દ્વારા કાયદો બનાવી શકે છે. હવે ધારો કે કોઈ એક કાયદો છે એ સંસદ દ્વારા અથવા રાજ્યોના વિધાનમંડળ દ્વારા અથવા રાષ્ટ્રપતિએ વટહુકમ દ્વારા બનાવ્યો, તો આ કાયદો છે એ ભારતના બંધારણની જોગવાઈઓ સાથે સુસંગત હોવો જરૂરી છે. જો કોઈ કાયદો છે એની કોઈ જોગવાઈ એ ભારતના બંધારણની કોઈ જોગવાઈ સાથે સુસંગત નહીં હોય, અથવા તો એ કાયદો છે એ ભારતના બંધારણની કોઈ જોગવાઈનું ઉલ્લંઘન કરતો હશે, તો એ કાયદો છે એ સુપ્રીમ કોર્ટ છે એ ગેરબંધારણીય જાહેર કરશે. એટલે કે સંસદ, રાજ્યનું વિધાનમંડળ કે રાષ્ટ્રપતિ વટહુકમ દ્વારા એવો કોઈ પણ કાયદો ન બનાવી શકે કે જે ભારતના બંધારણની જોગવાઈઓ સાથે સુસંગત ન હોય, અને જો આવો કાયદો બનાવવામાં આવે તો સુપ્રીમ કોર્ટ છે એને ગેરબંધારણીય જાહેર કરશે અને એવા કાયદાને રદ કરશે. એટલે કે સૌથી મોટો કાયદો છે, મૂળભૂત કાયદો છે, અને ભારતની અંદર બનાવવામાં આવતા તમામ કાયદાઓ છે એના મૂળમાં આ કાયદો રહેલો છે. બંધારણનું મહત્વ. હવે આપણે બંધારણના મહત્વ વિશે ચર્ચા કરીએ તો બંધારણ છે એ રાષ્ટ્રના તમામ નાગરિકોને કાયદાનું સમાન રક્ષણ પૂરું પાડે છે. એટલે કે પ્રત્યેક નાગરિક માટે કાયદો છે એ સમાન હશે, અને કોઈ એક વ્યક્તિ કે કોઈ વ્યક્તિના સમૂહ સાથે ભેદભાવ કરતો હોય એવો કોઈ કાયદો બનાવી ન શકાય. પરંતુ મહિલાઓ, બાળકો અને નબળા વર્ગો માટે બંધારણની અંદર વિશેષ પરિસ્થિતિની અંદર અમુક ખાસ પ્રકારની અપવાદરૂપ જોગવાઈઓ આપવામાં આવેલી છે, જેની ચર્ચા આપણે મૂળભૂત અધિકારો ભણીશું ત્યારે કરીશું.
કે મહિલાઓ, બાળકો અને નબળા વર્ગો માટે સરકાર છે એ વિશેષ પરિસ્થિતિની અંદર અમુક પ્રકારની ખાસ જોગવાઈઓને અનુરૂપ અમુક કાયદાઓ બનાવી શકે છે. હવે બીજું મહત્વ જોઈએ તો એક નાગરિક છે એ બીજા નાગરિકના અધિકારનું સન્માન જાળવે છે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. આપણે જાણીએ છીએ કે આપણને બંધારણ દ્વારા રાષ્ટ્રના દરેક જાહેર જગ્યાએ હરવા ફરવાની સ્વતંત્રતા પ્રાપ્ત થયેલી છે. હવે ધારો કે તમે કોઈ એક ગાર્ડનમાં બેઠા હો અને ત્યાં કોઈ બીજો નાગરિક આવીને બેસે અથવા તો હરે ફરે, તો તમે એ નાગરિકને જાહેર જગ્યા ઉપર આ રીતે હલનચલન કરતા કે બેસતા અટકાવી શકો નહીં. કેમ કે જો તમે આવું કરશો તો કાયદાનું ઉલ્લંઘન થશે અને તમને સજા થઈ શકે છે. એટલે કે બંધારણના લીધે એક નાગરિક છે એ બીજા નાગરિકના અધિકારનું સન્માન જાળવે છે. પછી બીજું એક મહત્વ જોઈએ તો બંધારણ છે એ સરકારની શક્તિઓને મર્યાદિત રાખે છે. કઈ રીતે? તો હમણાં આપણે જોયું કે સરકાર છે એવા કોઈ કાયદા બનાવી શકતી નથી કે જે બંધારણની મૂળ જોગવાઈઓ સાથે સુસંગત ના હોય. એટલે કે જે મર્યાદિત સરકારનો સિદ્ધાંત છે, મર્યાદિત સરકારના સિદ્ધાંતની જોગવાઈ કરી આપે છે. એટલે કે સરકારની શક્તિઓ છે એને સીમિત રાખે છે. પછી એક વ્યક્તિના શાસનનો વિરોધ કરે છે. દેશના તમામ નાગરિકોને શાસન માટે સમાન તક આપે છે. એટલે કે બંધારણ છે એ કોઈ એક વ્યક્તિનું આજીવન શાસન રહે એ પ્રકારની જોગવાઈનો વિરોધ કરે છે. દર 5 વર્ષે ચૂંટણી દ્વારા શાસન વ્યવસ્થા છે એની અંદર ફેરફાર થતો રહે છે. દર 5 વર્ષે ચૂંટણી થાય છે અને જે વ્યક્તિ છે એને લોકો ચૂંટે છે એને જ શાસન કરવાનો અધિકાર છે. એટલે કે કોઈ એક વ્યક્તિ છે એ વર્ષો સુધી શાસન કરી શકતો નથી અને દેશના તમામ નાગરિકો છે એને શાસન કરવા માટે સમાન તકો ઉપલબ્ધ થયેલી છે. એટલે કે કોઈ નાગરિક છે એ ચૂંટણીમાં ભાગ લઈ અને પોતે પણ શાસન કરી શકે છે, પરંતુ તેને લોકમત હાંસલ કરવો પડે. હવે આપણે વિવિધ પ્રકારની શાસન વ્યવસ્થા વિશે ચર્ચા કરીએ એ પહેલા સરકારના 3 અંગો વિશે આપણે સમજવું જરૂરી બને. સરકારના મુખ્ય 3 અંગો કયા કયા છે? તો એક છે ધારાકીય અંગ, બીજું છે કારોબારી અંગ અને ત્રીજું છે ન્યાયિક અંગ. હવે ધારાકીય અંગનું કાર્ય શું છે? તો કે કાયદાઓ બનાવવા. એમાં કોનો સમાવેશ થાય છે? તો કે સંસદનો. કારોબારી અંગનું કાર્ય શું છે? તો કાયદાઓનો અમલ કરાવવો. એમાં કોનો સમાવેશ થાય છે? તો કે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને મંત્રીમંડળ. ન્યાયિક અંગનું કાર્ય શું છે? તો કે ન્યાય આપવો. એટલે કે કાયદાના ભંગ બદલ ન્યાય આપે છે, જેમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ નો સમાવેશ થાય છે. હવે આપણે ખાસ તો અહીં કારોબારી અંગ અને ધારાકીય અંગ વિશે સમજ કેળવવાની છે. કેમ કે ધારાકીય અંગ અને કારોબારી અંગ છે એકબીજા સાથે કઈ રીતે જોડાયેલા હોય છે એના આધાર ઉપર સંસદીય પ્રકારની અથવા તો પ્રમુખશાહી પ્રકારની જે શાસન વ્યવસ્થા છે એ નક્કી થતી હોય છે. હવે જ્યારે ધારાકીય અંગ અને કારોબારી અંગ એકબીજા સાથે જોડાયેલા હોય તો એ પ્રકારની જે શાસન વ્યવસ્થા બને છે એને આપણે સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થા તરીકે ઓળખીએ છીએ. તો હવે ધારાકીય અંગ અને કારોબારી અંગ કઈ રીતે એકબીજા સાથે જોડાયેલા હોય છે એ જોઈએ આપણે. તો ભારત છે એની અંદર સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થા આપણે સ્વીકારેલી છે. તો ભારતની સંસદ છે એમાં આપણે રાજ્યસભા અને લોકસભાનો સમાવેશ થાય છે. હવે જે લોકસભાના સભ્યો છે એ ચૂંટાઈને આવે છે. એટલે કે આ જે લોકસભાની રચના થઈ એ આપણે ચૂંટણી દ્વારા જે સભ્યો છે ચૂંટીને મોકલા એમાંથી લોકસભાની રચના થઈ. હવે જે લોકસભાની અંદર સૌથી વધારે બહુમતી ધરાવતો પક્ષ હશે કોઈ પણ, એ શેની રચના કરશે? તો એક કારોબારીની રચના કરશે, બહુમતી ધરાવતો પક્ષ. અને આપણે વધારે ડિટેલમાં સમજીએ તો લોકસભાની અંદર માનો કે કોઈ એક પક્ષની બહુમતી સાબિત થઈ તો રાષ્ટ્રપતિ છે એને કારોબારીની રચના કરવા માટે નિમંત્રણ પાઠવશે અને લોકસભાની અંદર બહુમતી ધરાવતો પક્ષ છે
એ પોતાનામાંથી કોઈ એક સભ્ય છે એને વડાપ્રધાન તરીકે નક્કી કરશે અને રાષ્ટ્રપતિ એની નિમણૂક વડાપ્રધાન તરીકે કરશે. અને આ વડાપ્રધાન છે એ બીજા મંત્રીઓની નિમણૂક માટે રાષ્ટ્રપતિને ભલામણ કરશે અને રાષ્ટ્રપતિ આવા મંત્રીઓની નિમણૂક કરશે અને મંત્રીમંડળ બનશે. આમ જોઈ શકો છો કે લોકસભામાંથી વડાપ્રધાન અને મંત્રીમંડળની રચના થઈ. એટલે કે ધારાકીય અંગ છે એમાંથી કારોબારી અંગ છે એની રચના થયેલી જોવા મળે છે. આમ વડાપ્રધાન અને મંત્રીમંડળ છે એ ખરેખર ધારાકીય અંગના જ સભ્યો બને છે. એટલે આ પ્રકારની જે શાસન વ્યવસ્થા થાય છે એને આપણે સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થા તરીકે ઓળખીએ છીએ, કે જેમાં કારોબારીના સભ્યો છે એ ધારાકીય અંગના પણ સભ્યો હોય છે. એટલે કે બેવડું સભ્યપદ છે એ આપણે આમાં જોઈ શકીએ છીએ. હવે આ પ્રકારની શાસન વ્યવસ્થા છે એમાં રાષ્ટ્રપતિ છે એ હેડ ઓફ સ્ટેટ હોય છે. એટલે કે રાજ્યના વડા હોય છે. અહીં રાજ્ય છે એનો મતલબ આપણે રાષ્ટ્ર તરીકે જોવાનો છે. હવે રાષ્ટ્રપતિ છે એ હેડ ઓફ સ્ટેટ હોય છે, પરંતુ એ ખાલી નામ માત્રના વડા હોય છે. ખરેખરી સત્તા છે એ વડાપ્રધાનના હાથમાં હોય છે. એટલે કે વડાપ્રધાન છે એ હેડ ઓફ ગવર્મેન્ટ હોય છે, એટલે કે સરકારના વડા હોય છે. આમ તમે જોઈ શકો છો કે ધારાકીય અંગ અને કારોબારી અંગ છે એકબીજા સાથે જટિલ રીતે જોડાયેલા હોય, જેના કારણે આપણે આને સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થા કહીએ છીએ. હવે બીજું, સંસદીય પ્રકારની જે શાસન વ્યવસ્થા છે એમાં જે કારોબારી અંગ છે એને ધારાકીય અંગને જવાબદાર રહીને કાર્ય કરવાનું હોય છે. એટલે કે વડાપ્રધાન અને મંત્રીમંડળ દ્વારા જે કાંઈ પણ નીતિ નિર્માણ કરવામાં આવે અને જે કાંઈ પણ નિર્ણયો લેવામાં આવે એના જવાબ એને ક્યાં આપવા પડે છે, તો કે એના જવાબ એને લોકસભામાં આપવા પડે છે. એટલે કે કારોબારી અંગ છે એ ધારાકીય અંગને જવાબદાર હોય છે. હવે આપણે પ્રમુખશાહી પ્રકારની શાસન વ્યવસ્થા જોઈએ તો આ પ્રકારની શાસન વ્યવસ્થા છે એમાં ધારાકીય જે અંગ છે એના જે સભ્યો છે એ અલગ રીતે ચૂંટાઈને આવે છે. અને કારોબારી અંગ છે એના સભ્યો છે એ પણ અલગ રીતે ચૂંટાઈને આવે છે. એટલે કે બે પ્રકારની ચૂંટણી થાય છે. ધારાકીય અંગના જે ધારાસભ્યો છે એ અલગ રીતે ચૂંટાય છે અને રાષ્ટ્રપતિ અને કારોબારી અંગના જે બીજા છે સભ્યો એ પણ અલગ રીતે ચૂંટાઈને આવે છે. જેમ કે અમેરિકા છે એમાં આપણે પ્રમુખશાહી પ્રકારની શાસન વ્યવસ્થા જોઈ શકીએ છીએ. તો એમાં જે ધારાકીય અંગ છે એની ચૂંટણી પણ અલગ રીતે થાય છે અને રાષ્ટ્રપતિ છે એની ચૂંટણી પણ અલગ રીતે થાય છે. એટલે કે ધારાકીય અંગ અને કારોબારી અંગ છે એ બંને એકબીજાથી સાવ અલગ હોય છે. એટલે એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોતા નથી. આ પ્રકારની જે શાસન વ્યવસ્થા છે એને આપણે પ્રમુખશાહી પ્રકારની શાસન વ્યવસ્થા કહીએ છીએ. અને આ પ્રકારની જે શાસન વ્યવસ્થા છે એમાં રાષ્ટ્રપતિ છે એ જ હેડ ઓફ સ્ટેટ અને હેડ ઓફ ગવર્મેન્ટ બંને રાષ્ટ્રપતિ જ હોય છે. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ધારાકીય અંગના સભ્યો અલગ રીતે ચૂંટાઈને આવેલા છે અને કારોબારી અંગના જે રાષ્ટ્રપતિ છે અને મંત્રીમંડળ છે એ પણ અલગ રીતે ચૂંટાઈને આવેલા હોય છે. એટલે કારોબારી અંગ છે એ ધારાકીય અંગને જવાબદાર હોતું નથી. એટલે કે રાષ્ટ્રપતિ અને એનું મંત્રીમંડળ છે એ અલગ રીતે કાર્ય કરે છે અને ધારાસભામાં બેઠેલા જે સભ્યો છે એ કાયદા બનાવવાનું કામ પોતાની રીતે અલગ રીતે કરે છે. રાષ્ટ્રપતિ છે એની ચૂંટણી અલગ રીતે થયા પછી રાષ્ટ્રપતિ પોતાની રીતે એક મંત્રીમંડળ બનાવે છે અને આ મંત્રીમંડળ અને રાષ્ટ્રપતિ મળી અને આખા દેશનું શાસન અને વ્યવસ્થા ચલાવે છે. હવે આપણે જોઈએ બંધારણ અને રાજવ્યવસ્થા વચ્ચેનો તફાવત. તો કે બંધારણ છે એક સૈદ્ધાંતિક સ્વરૂપ છે, રાજવ્યવસ્થા છે એ વ્યવહારુ છે. એટલે શું? તો કે બંધારણ છે એ એક દસ્તાવેજના સ્વરૂપમાં આપણે બધી જોગવાઈઓ અને કાયદાઓ એમાં લખેલા હોય છે, પરંતુ જે ખરેખર ક્રિયાન્વિત થાય, કાર્ય કરતું થાય, એટલે કે પ્રેક્ટિકલ યુઝ શરૂ થાય અને જે અભ્યાસ આપણે કરીએ છીએ એ છે રાજવ્યવસ્થા. એટલે કે બંધારણ મૂળ દસ્તાવેજ છે
રાજવ્યવસ્થા છે એ મૂળ દસ્તાવેજના આધારે ક્રિયાન્વિત થાય છે. હવે આને આપણે વધારે સ્પષ્ટ રીતે સમજવું હોય તો ઉદાહરણ દ્વારા સમજીએ. પંચાયતી રાજ વ્યવસ્થા છે એ બંધારણના ભાગ 9 ની અંદર આપેલું છે. એટલે કે બંધારણનો જે ભાગ 9 છે એમાં લખેલું છે કે ભારતમાં એક પંચાયતી રાજ વ્યવસ્થા હશે. પરંતુ જ્યારે ગ્રામ પંચાયતની રચના થાય, તાલુકા પંચાયતની રચના થાય, જિલ્લા પંચાયતની રચના થાય અને આ ખરેખર કામ કરતા થાય અને આપણે એનો અભ્યાસ જેમાં કરીએ એ આપણે શું કહેશું તો કે રાજ વ્યવસ્થા. એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અધિકારીઓ કોણ હશે, એના પદાધિકારીઓ કોણ હશે, આ બંનેના કાર્યો શું હશે, એની ફરજો શું હશે, એની મર્યાદાઓ શું હશે, એની સત્તાઓ શું હશે, આ બધી જે આપણે અભ્યાસ વિસ્તૃત રીતે કરીએ છીએ એને આપણે કહેશું રાજ વ્યવસ્થા. હવે આપણે એમસીક્યુ જોઈએ તો પહેલો એમસીક્યુ છે એ છે ભારતના બંધારણ બાબતે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે. તો એ છે ભારતનું બંધારણ નાગરિકના અધિકારોના સંરક્ષણ તરીકે કામ કરે છે. બી છે ભારતનું બંધારણ તમામ નાગરિકોને કાયદાનું સમાન રક્ષણ આપે છે. સી છે ભારતનું બંધારણ છે એ શાસકને શક્તિશાળી બનાવે છે. ડી છે ભારતનું બંધારણ એ મર્યાદિત સરકારના સિદ્ધાંતની જોગવાઈ કરી આપે છે. હવે એમસીક્યુ બીજો જોઈએ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે. તો એ છે સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થામાં ધારાકીય અંગ કારોબારીને જવાબદાર હોય છે. બી પ્રમુખશાહી શાસન વ્યવસ્થામાં ધારાકીય અંગ અને કારોબારી અંગ એકબીજા સાથે જોડાયેલા હોય છે. સી સંસદીય શાસન વ્યવસ્થામાં રાજ્યના વડા તરીકે વડાપ્રધાન હોય છે. અને ડી પ્રમુખશાહી શાસન વ્યવસ્થામાં ધારાસભા અને કારોબારીના સભ્યો અલગ અલગ ચૂંટાય છે. હવે આના જવાબ તમે કોમેન્ટ બોક્સમાં મને આપજો. આપણે જે નવો લેક્ચર બીજો આપણો આવશે એમાં આપણે આનું સોલ્યુશન કરીશું. થેન્ક યુ.